નમસ્કાર, કુક વિથ રાધિકામાં તમારા બધાનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું ગુજરાતીઓના લગ્ન પ્રસંગે હોય તેવો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી એવો સેવ રોલ। સેવ રોલ ઘરે બનાવવો ખૂબ જ સરળ છે અને તે ઝડપીથી બની પણ જાય છે। તો ચાલો એકદમ ટેસ્ટી એવો સેવ રોલ બનાવવાનું શરૂ કરીએ। સેવ રોલ બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ જેટલા બાફેલા બટાકા લીધા છે। બટાકાને યુઝ કરતાં પહેલાં ઠંડા કરી લેવા, જેથી તેમાંથી મોઇશ્ચરનું પ્રમાણ ઓછું થઈ જાય। હવે આપણે તેને મેશરની મદદથી મેશ કરી લઈશું। મેં બટાકાને સરસ રીતે મેશ કરી લીધા છે। હવે આપણે તેમાં મસાલા કરી લઈશું। તો સૌપ્રથમ 1 ટેબલસ્પૂન લીલા મરચાંની પેસ્ટ, 1 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, હાફ ટીસ્પૂન ગરમ મસાલો, 1/4 ટીસ્પૂન હિંગ, 1 ટીસ્પૂન મીઠું કે પછી તમારા સ્વાદ અનુસાર, હાફ ટીસ્પૂન ચાટ મસાલો, હાફ ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, હાફ ટીસ્પૂન આમચૂર પાવડર, અડધું લીંબુ। અહીં ખટાશ માટે આમચૂર પાવડર પણ યુઝ કર્યો છે, એટલા માટે બંને બેલેન્સ કરીને એડ કરવું। અને ગળપણ માટે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું। અહીં આપણે તીખાશ, ગળપણ તથા ખટાશનું પ્રમાણ ચડિયાતું રાખવાનું છે, જેથી સેવ રોલ આપણા એકદમ ચટપટા અને ટેસ્ટી લાગે। અને હવે તેમાં અડધો કપ પલાળેલા પૌવા એડ કરી દઈશું। પૌવાને આપણે થોડા ડ્રાય કરીને એડ કરવાના છે, જે બટાકાનું મોઇશ્ચર હશે તે એબ્ઝોર્બ કરી લેશે। હવે તેમાં 1 ટેબલસ્પૂન કસૂરી મેથી અને ઘણી બધી કોથમીરની ભાજીને કટ કરીને એડ કરી લઈશું। અને હવે આપણા સેવ રોલમાં એકદમ સરસ બાઇન્ડિંગ આવે એ માટે તેમાં 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ એડ કરી દઈશું। અને હવે હાથની મદદથી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું। અહીં આપણે લોટ બાંધીએ એ પ્રમાણે બધું જ વસ્તુ બાઇન્ડ થઈ જવું જોઈએ। અને જો તમને વધારે મોઇશ્ચર લાગતું હોય તો ચોખાનો લોટ હજી પણ વધારે યુઝ કરી શકો છો। મેં બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધું છે અને તે સરસ રીતે બાઇન્ડ પણ થઈ ગયું છે। હવે આપણે તેલવાળો હાથ કરી લઈશું અને એક મીડિયમ સાઇઝનો લુવો લઈશું। અને હવે 2 હાથની મદદથી તેને સિલિન્ડ્રિકલ શેપ આપી દઈશું। રોલના બંને એન્ડને આ રીતે પ્રેસ કરીને ફ્લેટ બનાવી દઈશું। તો એકદમ સરસ સિલિન્ડ્રિકલ શેપનો રોલ બનીને રેડી થઈ ગયો છે। સેમ આ રીતે આપણે બધા જને આ રીતે સરસ રીતે રોલ બનાવી લઈશું। મેં એકદમ સરસ મીડિયમ સાઇઝના રોલ બનાવીને રેડી કરી લીધા છે। હવે તેને કોટ કરવા માટે 3 ટેબલસ્પૂન મેંદો લઈશું। તેમાં ચપટી જેટલું મીઠું અને 1/4 ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું। હવે તેમાં થોડું થોડું પાણી એડ કરીને ફ્લોઈંગ કન્સિસ્ટન્સીનું બેટર બનાવી લઈશું। બેટરની કન્સિસ્ટન્સી રોલને કોટ કરે એ ટાઈપની રાખવાની છે। તમે જોઈ શકો છો કે આપણે ચમચીની પાછળ ચેક કરીએ તો એકદમ સરસ કોટ કરે છે, એટલે કે આપણા રોલ સરસ રીતે આ બેટરમાં કોટ થઈ જશે। હવે આપણા સેવનું મેઇન તથા એકદમ સરસ ક્રિસ્પી ઇન્ગ્રેડિયન્ટ એટલે કે સેવ, આપણે વર્મિસેલી સેવ લઈ લઈશું અને તેને હાથની મદદથી આ રીતે ઝીણી કટ કરી લઈશું। મેં અહીંયા રાઈસ વર્મિસેલી સેવ લીધી છે, તમે મેંદા કે હોલ વ્હીટની પણ લઈ શકો છો। મેં સેવને ઝીણી કટ કરી લીધી છે। હવે આપણે સૌપ્રથમ રોલને બેટરમાં ડીપ કરીશું અને તેમાંથી એક્સ્ટ્રા બેટર હોય તે નિતારી દઈશું। અને હવે રોલને સેવમાં એડ કરીશું અને સેવની મદદથી કોટ કરી લઈશું। સેવમાં કોટ કરીને ફરી વખત તેને 2 હાથની મદદથી આ રીતે પ્રેસ કરી લેવાનું, જેથી બધી જ સેવ તેની ઉપર સારી રીતે સ્ટીક થઈ જાય અને આ રીતે તેને ફરીથી સરસ શેપ આપી દેવાનો। સેમ આ રીતે આપણે બીજા બધા રોલને પણ બેટરથી તથા સેવની મદદથી કોટ કરી લઈશું। મેં બધા જ રોલ બનાવીને રેડી કરી લીધા છે। હવે આપણે આ રોલને 15 મિનિટ માટે ફ્રીજમાં મૂકી દઈશું, જેથી એકદમ સરસ રીતે સેટ થઈ જાય।
15 મિનિટ થઈ ગઈ છે અને સેવ રોલ આપણા સરસ રીતે સેટ થઈ ગયા છે. તેને ફ્રાય કરવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તેમાં સેવ રોલને એડ કરી દઈશું. સૌપ્રથમ સેવ રોલને તો પલટાવવાની જરા પણ જલ્દી ના કરવી. તેની ઝારાની મદદથી ઉપરથી પણ આ રીતે તેલ છાંટતા જઈશું અને ફ્રાય કરી લઈશું. સેવ રોલને ઓલવેઝ મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર જ ફ્રાય કરવાના છે. જો સ્લો ગેસની ફ્લેમ ઉપર ફ્રાય કરીશું તો તેમાં તેલ ભરાઈ જશે. સેવ રોલની એક બેચને ફ્રાય થતાં આશરે 3 થી 4 મિનિટ લાગશે અને તેને એકદમ સરસ ડાર્ક કલરના કરવાના છે. સેવ રોલ હવે આપણા ડાર્ક કલરના થઈ ગયા છે. તમે જોઈ શકો છો. હવે આ સમયે આપણે તેને નીકાળી દઈશું અને એક ટીશ્યુ પેપર ઉપર રાખી દઈશું, જેથી વધારાનું બધું જ તેલ એબ્ઝોર્બ કરી લે. સેમ આ રીતે આપણે બીજા સેવ રોલને પણ ફ્રાય કરી લઈશું. સેવ રોલ આપણા સર્વ કરવા માટે રેડી થઈ ગયા છે. તેને એક સર્વિંગ ડીશમાં લઈ લઈશું. સાથે ટામેટો કેચઅપ પણ સર્વ કરી લઈશું. તમે તેને ગ્રીન ચટણી કે ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. હું તમને તોડીને બતાવી દઉં. તમે જોઈ શકો છો કે બહારથી કેટલા ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ સેવ રોલ બનીને રેડી થઈ ગયા છે. તો છે ને ઘરે બનાવવા સેવ રોલ એકદમ સરળ. તમે પણ આ રીતે ઘરે સેવ રોલ જરૂરથી બનાવો અને તમારો અનુભવ મને કમેન્ટમાં શેર કરો. જો તમને મારી આજની રેસીપી સારી લાગી હોય તો લાઈક અને શેર કરો. અને મારી ચેનલ કુક વિથ રાધિકા જરૂરથી સબસ્ક્રાઈબ કરો. થેન્ક્સ ફોર વોચિંગ. બહુ જલ્દીથી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય.